नमस्कार विद्यार्थी मित्रों, केम छो बधा मजामां? आपणी यूट्यूब चेनलमां आप सर्व विद्यार्थी मित्रोनुं फरी एक वार हार्दिक स्वागत छे। सप्टेम्बर 2021 लेवायेली एकम कसोटी एक सामायिक मूल्यांकन कसोटी धोरण छ विषय गणित कुल गुण 25 संपूर्ण सोल्यूशन अत्यारे आपणे करी रह्या छीए। हजी सुधी जो मित्रों चेनल में तमे नवा होय अने चेनल ने सब्सक्राइब करवानी बाकी होय तो सौ प्रथम चेनल ने सब्सक्राइब करी अने बेल आइकन उपर क्लिक करी देजो। चालो प्रश्न एक माग्या मुजब जवाब लखो। एम एक 123 सोना स्थान अने एकमना स्थानना अंकोनी आपणे अदला बदली करता नवी बनती संख्या केटली मोटी के केटली नानी मळे छे ए आपणे तारवानुं छे। बे गुणनो आ सरस मजानो प्रश्न छे। आपणने मित्रों स्पष्ट कीधुं छे कि सोना स्थान अने एकमना स्थानना अंकोनी अदला बदली करिए। सोनुं स्थान एटले के एक अने एकमनुं स्थान एटले के त्रण, ए बंनेनी आपणे अदला बदली करिए तो आपणे नवी बनती संख्या मळे छे 321। आ संख्या 123 करता 198 जेटली मोटी मळे छे। केवी रीते खबर पड़ी? तो टोटल 321 संख्या छे, एमांथी जूनी संख्या छे 123 जेने आपणे बाद करी तो आपणने ख्याल आव्यो के 198 जेटली संख्या मोटी मळे छे। मित्रों जो वीडियो पसंद आवतो होय तो लाइक शेर अने सब्सक्राइब करवानुं भूलता नहीं। प्रश्न नंबर बे 95,432 માં 5 સ્થાન કિંમતમાંથી 4 સ્થાન કિંમત બાદ કરતા કઈ સંખ્યા મળે છે? સૌપ્રથમ મિત્રો આપણે જે જે વસ્તુ આપેલી છે એની સ્થાન કિંમત નક્કી કરવી પડે ને ત્યાર પછી આપણે બાદબાકી કરીશું। તો 5 સ્થાન કિંમત છે 5000 અને 4 સ્થાન કિંમત છે 400। તો 5 ક્યાં ઇંગ્લિશ બોલને સે લગતા હૈ આપકો ડર? તો ડરના બંધ કીજીએ ઓર ડાઉટ નટ કે ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ કે સાથ આજ હી જુડ જાઈએ, जहां इंग्लिश के टॉप टीचर्स आपको हिंदी भाषा की मदद से इंग्लिश बोलना सिखाएंगे, वो भी एकदम बेसिक से। अगर आप इंग्लिश बोलने से हिचकिचाते हैं, अपने इंटरव्यू के लिए इंग्लिश सीखना चाहते हो, अपने आप को इंग्लिश में हीरो बनाना चाहते हो तो एक कोर्स आपके लिए। आज ही डाउट नोट ऐप पर आकर एक कोर्स खरीदे और अपने आप को खुल को इंग्लिश बोलने के सपने को पूरा कीजिए। कीमत लेके 5000 माथी 400 बाद करता अपने 4600 मळे छे, एटले के 4600। त्यार पछी त्रण आपेली संख्या छे एने आपणे शब्दमां लखवानी छे। तो आपणे एकम, दशक, सो, हजार, दस हजार अने लाख, तो के 5,00,000, 2,000, 300 अने 24। मित्रों वीडियो पसंद आवतो होय तो लाइक शेर अने सब्सक्राइब करवानुं भूलता नहीं। त्यार पछी प्रश्न नंबर बे माग्या मुजब जवाब लखो। बे गुणनो आ प्रश्न छे, एमां पेलुं योग्य रीते गोठवी अने गुणाकार शोधवानो छे। संख्या आपणने आपेली छे रकम 4 × 1853 × 25। आपणने खबर छे मित्रों के 25 अने 4 नो इजीली गुणाकार मळी जाय तो एनो जवाब आपणे 1853 साथे गुणीशुं। तो चालो रकमने सौप्रथम व्यवस्थित गोठवीए। तो 4 × 25 × 1853, 25 × 100 × 1853, 1853 × 1853 અને 2 મીંડા 185,300। બીજો ડાકલો, રમેશભાઈએ તેની ટ્રક એટલે કે ખટારો છે એમાં સોમવારે 60 લિટર અને મંગળવારે 40 લિટર ડીઝલ પુરાવ્યું। તો સૌ પ્રથમ આપણે આ બંને ડીઝલનો સરવાળો કરવો પડશે। જો ડીઝલની કિંમત 85 રૂપિયા પ્રતિ લિટર હોય તો તેમણે ડીઝલ માટે કેટલો ખર્ચ કર્યો? તો કુલ ભરાવેલું ડીઝલ કેટલું હતું? તો કે સોમવારે 60 લિટર અને મંગળવારે 40 લિટર, એટલે કે ટોટલ રમેશભાઈએ 100 લિટર ડીઝલ પુરાવ્યું। હવે 1 લિટર ડીઝલનો ભાવ 85 રૂપિયા આપ્યો છે મિત્રો, તો 100 લિટર ડીઝલના કેટલા થાય? 100 × 85 / 1, 85 × 1 = 85 અને 2 મીંડા 8,500 રૂપિયા થશે। તો નીચે લખવાનું કે રમેશભાઈને ડીઝલનો કુલ 8,500 રૂપિયાનો ખર્ચ થયો। ત્યાર પછી પ્રશ્ન નંબર 3 માગ્યા મુજબ ગણતરી કરો। 1, 7 એ કઈ બે સંખ્યાઓનો સામાન્ય અવયવ છે? તો 7 છે એ 14 અને 21 આ બે સંખ્યાઓનો સામાન્ય અવયવ છે। 2, 20 અને 25ના સામાન્ય અવયવ લખો। તો 20ના અવયવ થશે 2 × 2 એટલે 4 અને 4 × 5 = 20 એટલે કે 2 × 2 × 5 અને 25ના થશે 5 × 5। હવે સામાન્ય અવયવ એટલે કે સરખો હોય તેવો અવયવ, તો બંનેમાં 5 કોમન છે એટલે સામાન્ય અવયવ આવશે 5। ત્યાર પછી 3 નંબર આપ્યું છે, 3 અને 5ના પ્રથમ 3 સામાન્ય અવયવી લખો। સામાન્ય અવયવ નથી કીધા મિત્રો, અવયવી કીધા છે, એટલે કે 3ના ઘડિયામાં 4 સુધી જવાનું છે, આપણને 3 સુધી જ કીધું છે। તો 3 × 3 = 6, 3 × 3 = 9, 3 × 4 = 12, એવી જ રીતે 5 × 1 = 5, 5 × 2 = 10, 5 × 3 = 15 અને 5 × 4 = 20।
त्यार पछी प्रश्न नंबर चार आपेलो छे मित्रों, जो वीडियो पसंद आवतो होय तो लाइक शेर अने सब्सक्राइब करवानुं भूलता नहीं। एक 40 अने 60 नो लसा मेळवो। चालो मित्रों आपणे निसरणीनी रीते शीखी गया छीए, तो 2 दू 20 दू 40, 10 दू 20, 2 पंचा 10 अने 5 एका 5, एवी ज रीते 60 नो मेळवीए। 20 तेरी 60, 15 दू 30, 5 तेरी 15, 5 एका 5, तो 40 ना अवयव मळशे 2 गुणिया 2 गुणिया 2 गुणिया 5, 60 ना मळशे 2 गुणिया 2 गुणिया 3 गुणिया 5। હવે એક જ વાર આવતા હોય એવા તમામ સંખ્યાને આપણે લખી લેવાની છે, મતલબ બે વાર રિપીટ કરવાની નથી બંનેમાં આવતી હોય તો પણ। તો આપણે ઇઝીલી જોઈશું કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 વાર 2 આવે છે તો આપણે નીચેના 2 વાર 2 આવે છે એને લેશું નહીં। ત્યાર પછી 3 એક વાર આવે છે, 2 માં 5 એક વાર આવે છે તો બધાનો આપણે કરશું ગુણાકાર। તો 8 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 2 2 4, 4 2 8, 3 5 15, 15 8 120, તો 40 અને 60 નો લસા થશે 120। ત્યાર પછી બીજો દાખલો આપેલો છે, 3 અંકની સૌથી નાની સંખ્યા કઈ મળે છે અને એ 12, 18 કે 24 થી વિભાજ્ય હોવી જોઈએ। તો અહીંયા આપણે 3 નો લસા લેશું, તો 2 છંગ 12, 2 નવા 18, 2 એકા 2 અને 2 દૂ 4। ચાલો ફરી 2 વડે ભાગ ચાલશે, 2 તેરી 6, 9 નો ભાગ નહીં ચાલે, 2 વડે ફરીવાર 2 છંગ 12, હવે ભાગ નહીં ચાલે, તો 6 હજી પાછળ આવેલા છે ભાગ ચલાવો, તો 3 નો ભાગ નહીં ચાલે, એમનમ 9, એમનમ 2 તેરી 6, હવે 3 એકા 3, 3 તેરી 9, 3 એકા 3, ફરીવાર 3 આવ્યા તો 3 એકા 3। લસા લઈએ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 2 દૂ 4, 4 દૂ 8 અને 3 તેરી 9, 8 નવા 72। મિત્રો અહીંયા જે જવાબ મળે છે એ તમને 2 અંકનો મળ્યો ને રકમને ધ્યાનથી વાંચો, તમારી પાસે 3 અંકની સૌથી નાની સંખ્યા માંગી છે। તો આપેલી જે સંખ્યાનો જવાબ મળ્યો છે અને આપણે 3 અંકની સંખ્યા મેળવવી હોય તો 2 વડે હજી હું ગુણી નાખું છું, તો 72 ગુણ્યા 2 એટલે જવાબ મળશે 144, જે 3 અંકની આ 3 એ 3 દ્વારા વિભાજ્ય હોય એવી સંખ્યા છે। મિત્રો જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે આ વિડીયોની લિંકને શેર કરવાનું પણ ભૂલતા નહીં। પ્રશ્ન નંબર 5, યોગ્ય વિકલ્પ પસંદ કરો। એક, સૌથી ઓછી બાજુ ધરાવતો બહુકોણ કયો છે, તો પંચકોણમાં 5, લંબચોરસમાં 4, ચોરસમાં 4, ત્રિકોણ આવશે જવાબ મિત્રો। બીજી આકૃતિ આપેલી છે, કયું બિંદુ ત્રિકોણનું શિરોબિંદુ નથી, તો સી બી અને ઝેડ જે ત્રિકોણના શિરોબિંદુ છે અને એ છે એ ત્રિકોણની બહારનું બિંદુ છે, તો જવાબ આવશે બ એ। 3, કયું બિંદુ ત્રિકોણ પરનું બિંદુ નથી, અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો છો કે વાય ઝેડ અને ડબલ્યુ છે એ ત્રિકોણ પરના બિંદુ છે, જ્યારે બિંદુ એક્સ છે એ ત્રિકોણના અંદરના ભાગમાં આવેલું બિંદુ છે, તો જવાબ આવશે અ એક્સ। ચોથું આપણને આપેલું છે, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ બી સી ડીમાં કયા શિરોબિંદુઓ સામાન્ય છે, બંને ત્રિકોણને જોડતી એક જ રેખા છે મિત્રો અને એ રેખા છે બી અને સી, તો જવાબ આવશે બી અને સી। આ સંપૂર્ણ વિડીયો સોલ્યુશન તમે ધ્યાનથી જોઈ રહ્યા છો મિત્રો। હવે આપણે લાસ્ટ સવાલ જોઈ રહીએ, કઈ આકૃતિમાં બિંદુ P એ ત્રિકોણના અંદરના ભાગમાં છે, તો અહીંયા તમે જોઈ શકો છો 4 આકૃતિ છે, જેમાં પહેલી આકૃતિમાં બધા જ બિંદુઓ ત્રિકોણ ઉપર આવેલા છે, ત્યાર પછી બની અંદર પણ એમ છે, ત્યાર પછી ડની અંદર વાત કરીએ તો બહાર આવેલું છે, આપણને સવાલ પૂછ્યો છે અંદરના ભાગમાં છે, તો એવો જવાબ છે ક, જ્યાં બિંદુ P ત્રિકોણના અંદરના ભાગમાં આવેલું છે। આ સંપૂર્ણ વિડીયો સોલ્યુશન